હાય ફ્રેન્ડ્સ, આજે આપણે ફક્ત 2 થી 3 મિનિટમાં જ બની જાય તેવા તીખા ટેસ્ટી અને સૌને ભાવે તેવા શેઝવાન ફ્રાઈડ રાઈસ બનાવશું. તો ચાલો આપણે જોઈએ શેઝવાન ફ્રાઈડ રાઈસની રેસીપી. ભાત બનાવવા માટે એક તપેલીમાં પાણી મૂક્યું છે. હવે એ ઉકળે એટલે તેમાં આપણે 3 થી 4 ટીપા તેલના અને થોડુંક મીઠું નાખીને આપણે જે પલાળીને ભાત રાખ્યા છે તે તેમાં નાખી દેવા. અહીંયા મેં ભાતને લગભગ અડધો કલાક પહેલાં પલાળીને રાખ્યા છે, તેથી ભાત ઝડપથી ચડી જાય. હવે ભાતને નાખ્યા પછી તેમાં આવી રીતે એકવાર ચમચા વડે હલાવી અને પછી તેને થવા દેવાના. હવે આપણા ભાતને વચ્ચે આપણે આવી રીતે હલાવતા રહેવાનું અને ચેક કરતા રહેવાનું. હજી આપણા ભાત થયા નથી. આ આપણા ભાતના દાણો જો દબાય તો સમજવું કે તે થઈ ગયા છે, પણ હજી આપણો ભાતનો દાણો તૂટી જાય છે, તેથી તે થોડી વાર હજી તેને થવા દઈશું. અહીંયા મેં જીરાસર કે બાસમતી ભાત નથી લીધા, પણ લાંબા દાણાના ભાત લીધા છે. તેથી ફ્રાઈડ રાઈસમાં જો બાસમતી ભાત હોય તો તેની સુગંધ આવે છે, એટલે તે ફ્રાઈડ રાઈસ માટે મજા નથી આવતી. હવે ઓલમોસ્ટ આપણા ભાત તૈયાર છે. તમે જોઈ શકો છો કે તે દબાવવાથી દબાઈ જાય છે, એટલે હવે આપણે તેને ગેસ બંધ કરી ચાળણીમાં આ રીતે ઓસાવી લેવા. અને ચાળણીમાં ઓસાવ્યા પછી તેને તરત જ ચાળણીને બીજી સાદી તપેલી ઉપર આવી રીતે મૂકી દેવા. કારણ કે માડનું પાણી જે હોય છે તે ખૂબ જ ગરમ હોય છે, અને તેની ઉપર જો ભાત મૂકી રાખીએ તો તેની વરાળથી ભાત વધારે બફાઈ જાય છે. એટલે આ રીતે ભાત કરીને તેને છૂટો કરી લેવો. આપણે ભાત બનાવીને ઠંડો થવા દેશું. ત્યાં સુધી ફ્રાઈડ રાઈસ માટે વેજીટેબલ સાતળી લેશું. એક પેનમાં થોડું તેલ મૂકી અને તેમાં લીલી ડુંગળીનો જે સફેદ ભાગ હોય છે તેને આપણે 1 થી 2 મિનિટ સાતળીશું. ત્યારબાદ તેમાં લીલી ડુંગળીના જે પાન હોય છે તેને આપણે તેમાં એડ કરવા. અને લીલી ડુંગળીના પાનમાં પાણીનું પ્રમાણ હોય છે, તેથી તેનો ભેજ બળી જાય ત્યાં સુધી તેને સાતળવાનું. હવે આપણે તેમાં થોડુંક મીઠું એડ કરશું. અહીંયા આપણે ડુંગળીના પ્રમાણનું જ મીઠું નાખવાનું છે, કારણ કે ભાતમાં પણ આપણે થોડુંક મીઠું નાખ્યું છે અને ચટણીમાં પણ મીઠાનું પ્રમાણ છે, તેથી મીઠું ધ્યાન રાખીને નાખવું. અહીંયા મેં હોમમેડ શેઝવાન ચટણીનો ઉપયોગ કર્યો છે, જે મેં અગાઉ મારી ચેનલમાં બનાવેલી છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. હવે આપણી ડુંગળી સતળાઈ ગઈ છે. ત્યારબાદ આપણે તેમાં બીજા વેજીટેબલ્સ એડ કરશું. હવે આપણે તેમાં કેપ્સિકમ એડ કરશું. અહીંયા તમે જો શિયાળાની સિઝન હોય તો બીજા વેજીટેબલ્સ પણ એડ કરી શકો છો, જેમ કે ફણસી છે, ગાજર છે, પણ ફણસીને તમે પારબોઇલ કરીને એડ કરવાની રહેશે. હવે આપણે આ કેપ્સિકમ નાખી અને કેપ્સિકમને પણ આપણે 2 થી 3 મિનિટ સાતળવાના છે. અહીંયા એક વાતનું ધ્યાન રાખવું કે ફ્રાઈડ રાઈસ બનાવવા માટે આપણે જ્યારે પણ વેજીટેબલ્સને ફ્રાય કરતા હોય તેને હંમેશા ફૂલ ગેસ ઉપર જ સાતળવાના, મીડિયમ કે સ્લો ગેસ ઉપર કરવા નહીં. હવે આપણા કેપ્સિકમ તૈયાર છે. આપણા કેપ્સિકમ થઈ જાય ત્યારબાદ તેમાં હવે કોબીજ એડ કરવાની છે. અહીંયા મેં કોબીજ ઝીણી અને લાંબી સમારીને લીધી છે. કોબીજને આપણે ફક્ત 1 થી 2 મિનિટ જ સાતળવાની છે. અહીંયા એક વાતનું હંમેશા ધ્યાન રાખવું કે ફ્રાઈડ રાઈસમાં વેજીટેબલ્સ બધા ક્રન્ચી જ રાખવાના હોય છે. અને આપણા ભાત પણ ઠંડો થઈને કેવો છૂટો થઈ ગયો છે, એટલે કે આ રીતે 80 થી 90% જેટલો જ રાંધવાનો હોય છે. હવે આપણે તેમાં ભાત નાખતા પહેલાં શેઝવાન ચટણી એડ કરશું. અહીંયા મેં શેઝવાન ચટણીનું પ્રમાણ થોડુંક વધારે રાખ્યું છે, એટલે લગભગ 3 થી 4 ચમચી જેટલું શેઝવાન ચટણી લીધી છે. જો તમે નાના બાળકો માટે કે મોટા માટે બનાવતા હોય તો તે પ્રમાણે ચટણીનું પ્રમાણ વધઘટ કરી શકો છો. હવે આ ચટણી બરાબર મિક્સ કરી અને તેમાં આપણે કેચઅપ નાખવાનો થશે. કેચઅપ આપણે 1 ચમચી જેટલો નાખવાનો છે. હવે કેચઅપને બરાબર મિક્સ કરી દેવાનો છે. આપણા વેજીટેબલ્સ બધા સતળાઈ ગયા છે. હવે આપણે જે ભાત તૈયાર કર્યો છે તે તેમાં એડ કરશું અને એ ભાતને વેજીટેબલ્સ સાથે બરાબર મિક્સ કરી અને આપણે ગેસ બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણા શેઝવાન ફ્રાઈડ રાઈસ. તો તૈયાર છે ઝટપટ બની જાય એવા
સ્પાઇસી અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ શેઝવાન ફ્રાઈડ રાઈસ. મિત્રો, મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.